હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. મારા લાસ્ટ વિડીયોમાં તમે અગમગિયાની રેસીપી તો જોઈ હશે. તો આપણે આ વિડીયોમાં પણ હવે અગમગિયાના લોટમાંથી બનતી બીજી રેસીપી જોઈએ. અગમગિયા તો તમને ભાવ્યું હશે તેવી આશા રાખું છું. તો ચાલો જોઈએ આપણે બીજી વાનગી. આપણે જે અગમગિયાનો લોટ રેડી કર્યો છે તે આપણે 1 ચમચો બાઉલમાં લઈ લઈશું. હવે આપણે અપ્પમનું બેટર રેડી કરવાનું છે. એટલે અપ્પમનું બેટર રેડી કરવા માટે મેં અહીંયા 1 ચમચી જેટલી ખાટી છાશ લીધી છે અને ખાટી છાશ નાખ્યા પછી હવે તેમાં પાણી નાખી અને જોઈએ તેટલું પાણી નાખતા જઈ અને બેટર રેડી કરું. હવે આ બેટર રેડી કરવા માટે તેને આવી રીતે હલાવી લેવું ખૂબ જ જરૂરી છે કે જેથી તેમાં ગાંઠા ન પડી જાય. હવે આ કર્યા પછી આપણે તેમાં 1 ચમચી જેટલો ઝીણો રવો એડ કરશું. રવો એડ કરવાથી આપણા અપ્પમ ખૂબ જ ક્રિસ્પી થાય છે. અને રવો નાખ્યા પછી આપણે જો પાણીની જરૂર હોય તો થોડું પાણી નાખવું, કારણ કે રવો નાખવાથી પાણી પી જાય છે, એટલે પાણી નાખવું થોડુંક જરૂરી છે. અને આ રવો નાખ્યા પછી પણ તેને બરાબર મિક્સ કરી લેવું. હવે જો તમારી પાસે ટાઈમ હોય તો તેને અડધોથી પોણો કલાક આવી રીતે મિક્સ કરીને ઢાંકીને રહેવા દેવું, નહીંતર આપણે 10થી 15 મિનિટ ઢાંકીને રાખી દેવું. હવે આપણે તેમાં એક વઘાર કરશું. અહીંયા મેં વેજીટેબલ અપ્પમ બનાવ્યા છે, એટલે વઘાર કરીને તેમાં વેજીટેબલ્સ બધા એડ કરું છું. સૌપ્રથમ તેમાં આપણે જીરું નાખશું. હવે આ જીરું તતડે એટલે તેમાં થોડી હિંગ નાખશું. આમાં હિંગનું પ્રમાણ સારું હોય તો સ્વાદ સારો આવે છે અને ઉંમરવાળા જો ખાતા હોય તો તેને નડે પણ નહીં. હવે આપણે તેમાં લીમડાના પાન અને લીલા મરચાંના કટકા નાખી અને તેને થવા દઈશું. હવે લીલા મરચાં નાખ્યા પછી એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની અને આ ડુંગળીને આપણે બરાબર આવી રીતે ગુલાબી થાય એટલે કે થોડીક લાલાશ પડતી થવા દેવાની, ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરશું, પણ આપણે બેટરમાં પણ મીઠું એડ કરવાનું છે, એટલે અહીંયા ડુંગળીના ભાગનું જ મીઠું એડ કરશું. હવે આ મીઠું બરાબર મિક્સ કરી અને આપણી ડુંગળી આવી રીતે લાલ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે કેપ્સિકમ એડ કરશું. જો તમારી પાસે કલરવાળા કેપ્સિકમ હોય તો તે પણ એડ કરી શકો છો, અને જો લીલા વટાણા હોય તો તે પણ પારબોઇલ કરીને તમે આમાં નાખી શકો છો. હવે આપણા કેપ્સિકમ અને ડુંગળી રેડી થઈ ગયા છે અને આપણે બેટરને ચેક કરી લઈએ. બેટરમાં આપણે મીઠું એડ કરશું. હવે આ મીઠું નાખ્યા પછી આપણે તેમાં થોડોક ખાવાનો સોડા એડ કરવાનો છે, એટલે કે અડધી ચમચી જેટલો જ સોડા એડ કરવાનો છે. હવે આ સોડા નાખ્યા પછી એમાં થોડું પાણી નાખી અને બેટરને ઢીલું કરી લઈશું. હવે આ સોડા અને પાણી નાખ્યા પછી તેને ખૂબ જ ફીણી અને પછી આપણે જે વઘાર રેડી એટલે કે કેપ્સિકમ અને ડુંગળી રેડી કર્યા છે તે તેમાં એડ કરી દઈશું. ડુંગળી અને કેપ્સિકમ નાખ્યા પછી આવી રીતે બરાબર મિક્સ કરી અને હવે આપણું અપ્પમનું બેટર રેડી થઈ ગયું છે, એટલે આપણે અપ્પમ મેકરમાં આપણે તેને રેડી કરશું. આવી કન્સિસ્ટન્સીનું આપણું બેટર હોવું જોઈએ. હવે આપણે અપ્પમ મેકરમાં અપ્પમ રેડી કરશું. તેના માટે મેં અહીંયા બટર થોડું નાખી દીધું છે બધામાં, અને બટર નાખ્યા પછી બેટર એડ કરવું. અહીંયા મારી પાસે વ્હાઈટ બટર હતું. જો તમારી પાસે બટર અવેલેબલ ન હોય તો તમે ઘી અથવા તેલમાં પણ રેડી કરી શકો છો. હવે તેમાં ચમચી વડે બેટર પોર કરવું. હંમેશા યાદ રાખવું કે બેટર ઉપર સુધી છલોછલ ન ભરતા થોડું ખાલી રહેવા દેવું. હવે આ રીતે નાખ્યા પછી બધામાં જ આપણે બેટર પોર કરી દઈશું, અને આ રીતે કર્યા પછી હવે તેને ધીમા ગેસે એક સાઈડ થવા દેવું અને તેને ઢાંકી દેવું. થોડીક વાર પછી તેને તમે ટર્ન કરીને જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણા એક સાઈડના અપ્પમ કેવા સરસ ગોલ્ડન રેડી થયા છે. હવે આવી રીતે બધા ટર્ન કરી અને ધીમા તાપે બીજી સાઈડ થવા દેવાના છે. હવે આપણે બીજી સાઈડ ટર્ન કર્યા પછી તેમાં થોડું તેલ એડ કરશું. અહીંયા મેં તેલ એટલે એડ કર્યું છે કે તમે જોઈ શકો છો કે બટરમાં પણ આપણા રેડી થાય છે અને તેલમાં પણ રેડી થઈ શકે છે. હવે આપણા અપ્પમ બંને સાઈડ રેડી છે. આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો જોયા ને કેવા સરસ રેડી થયા. ફ્રેન્ડ્સ, રેડી છે ગોલ્ડન અને ક્રિસ્પી એવા અગમગિયાના અપ્પમ.
તમે પણ આ રેસીપી બાળકોને લંચ બોક્સમાં જરૂરથી બનાવીને આપજો અને તેના વ્યૂ મને જરૂરથી જણાવશો. મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય.